नमस्कार, हूँ प्रवीण। लक्ष्यवेद में आपनु स्वागत है। अमुक निर्णयों एवं हो डिबेट ना सब्जेक्ट पण छेली घड़ीए बदलवा पड़े। आम पण देश में भूतकाळ में एवा निर्णयों लेवाया, जेम के नोटबंदी 8 वागे जाहेरात थई, 12 वागे थी 500 और 1000 रूपया चलनी नोट बंद करवामां आवी। लॉकडाउन पण अचानक ज निर्णय जाहेर करीने करी देवायो। आ तमाम परिस्थितिओ वच्चे आजे अचानक ज समाचार आव्या। आम तो समाचार थोड़ो जूनो छे, गुलाबी नोट। जे आजकाल तमे एटीएम में जाओ तो गुलाबी नोट निकलती नहीं, एवी फरियादो नानी मोटी उठती रहे। घनी चर्चाओ हती कि गुलाबी नोट, आम तो भले शुरुआत में मीडिया में एवं चाल्यू कि गुलाबी नोट हवे छापशे नहीं आरबीआई, परंतु एक रिपोर्ट में कहेवायुं हतुं 2020-21 सर्वे में आरबीआई ज कह्युं कि 2019 में 2000 रूपियानी चलनी नोट छापवानुं बंद कर्युं हतुं। पण 500 थी लईने 1000 आ बे चलनी नोट ज्यारे बंद थई त्यारे कहेवायुं काळा धन पर सर्जिकल स्ट्राइक माटे काळुं नाणुं अटके, तेना माटे आ निर्णय लेवायो। पण सारी वात ए छे के 2016 में जे 4 कलाकनो समय अपायो, 4 महीनानो समय अपायो छे, 2000 नोट हाल पूरती सर्क्युलेशन में रहेशे, परंतु हवेथी 2000 नोट पण भूतकाळ बनी जशे। आम तो आ नोट साथे घणा बधा सारा तथ्यो अने रोचक वातो पण जोडायेली छे। मिशन मंगळ नुं चित्र रेखांकित करायुं छे, अने साथे साथे घनी बधी वखत प्रयासों पण थया के आ नोट में चीप छे, अने चीप थी खबर पड़ी जशे के तमाम एजेंसीओ ने के मोटा भागे काळु नाणुनो संग्रह क्यां छे। घनी बधी फेक्टरीओ झड़पाई, घणु बधु काळु नाणु झड़पायु, घनी बधी नोट जे मिसिंग छे चलन माथी। स्थिति ए हती के भूतकाळ में एक समय हतो के टोटल जे वेल्यू छे सर्क्युलेशन नी तमाम चलनी नोट नी 50% हिस्सो 2000 नोट नो हतो, अने हवे ते आवीने पहोंच्यो छे 13.8%। 500 नोट नो हिस्सो वध्यो छे। जे 500 रूपयानी चलनी नोट हती तेनी नोट वेल्यू में हिस्सेदारी 22% हती, 73% ए पहोंची। पण 23 मे थी 30 सप्टेम्बर सुधी तमे नोट एक्सचेंज करावी शकशो। शरुआत में समय समाचार आव्यो हतो, आरबीआई जे जाहेर कर्युं, ट्वीट तो कर्युं, परंतु सर्क्युलर पण मूक्युं छे, अने कह्युं छे के जे बेंकनी रूटीन प्रोसेस छे, जे रूटीन सेवाओ छे ते डिस्टर्ब न थाय तेने लईने 4 महीना जेटलो समय आप्यो छे। 2016 में 4 कलाक आप्या हता, आमां थोड़ो समय वधारे छे, परंतु गुलाबी गायब थशे। पण आ 2000 रूपयानी चलनी नोट बंद करवाथी चेहरा परनी कोनी गुलाबी लाली उड़शे ए पण एक सवाल छे। अने आ निर्णय जो भूतकाळमां थयो हतो के अनपोप्युलर नोट छे, आम तो सवाल त्यारे पण हतो के 1000 नोट बंद करी तेनाथी डबल वेल्यूनी 2000 नोट बहार पाडीने कया लॉजिक साथे नोटबंदी करवामां आवी, अथवा तो आ सवाल उठता रह्या छे, अथवा तो काळु नाणु खतम करवाने लईने जे पण पगलाओ लेवाया आटला वर्षे आपणे कई स्थिति छे। चर्चामां मारी साथे कोंग्रेसना प्रवक्ता हेमांग रावल जोड़ाशे, डॉक्टर श्रद्धा राजपूत टूंक समयमां जोड़ाशे, अर्थशास्त्री पण आपणी साथे जोड़ाशे, नयनभाई परीख। हेमांगभाई, आपथी शरूआत करीए। घणा लांबा समयथी छे पण अचानक निर्णय आव्यो एटला माटे विषय बदल्यो। बाकी भर्तीओनो विषय हतो पण हवे हवे आ नोटनी भर्ती करवानी शरूआत आवतीकालथी, सॉरी आम तो जे तारीख आपी छे 23 मे थी शुरू थई जशे। आम तो आ जरूरी हतुं, जे मोटा वेल्यूनी नोट मार्केटमां हती, ब्लेक मनी केटलुं मार्केटमां छे, अने ब्लेक मनीने कंट्रोल करवा जे 2016 निर्णय लेवायो, या ब्रीथिंग स्पेस आपवामां आवी छे, कई रीते जोई रह्या छो आ निर्णयने? जो सौ प्रथम तो मने याद आवे छे के 8 नवेम्बर 2016 ना रोज सांजे माननीय वडाप्रधान मोदी साहेबे आखी दुनिया ने आश्चर्य में मूकी दीधा था कि हवे 500 और 1000 नी नोट छे ए आजे 12 वाग्या थी चलन में नहीं रहे। एना जे थोड़ा दिवस पछी मोदी साहेबे गोवा नी अंदर एक जग्याए आँख में थी आंसू आवी गया था एमना, अने एमने कीधु भाईओ अने बहनों, मैं देश पासे थी मात्र 50 दिवस मांग्या छे, 50 दिवस 30 डिसेम्बर सुधी मने तक आपो, मारा भाईओ बहनों 30 डिसेम्बर पछी मारे थी कोई कमी रही जाए, कोई भूल रही जाए, मारो कोई इरादो खोटो साबित थाय, तमे मने चौक में उभो करशो त्या उभो रहीने देश जे करशे ए सजा भोगवा हूँ तैयार छू। आ मोदी साहेबना वडाप्रधानश्रीना शब्दों हता। ए वखते दलील करवामां आवी थी के नोटबंदीना लीधे काळु नाणु पाछू आवी जशे, देशनी अंदर काळु नाणु बहु छे, एटले जे लोको नोटबंदीनी अंदर ओरिजिनल नोटो जमा करावशे ए साचा लोको ज करावशे, कारण के इन्कम टेक्स एनी स्कूटी नी करवानुं छे। काळु नाणावाळा जे लोको छे के जेमणे पोटला भरीने नोटो साचवेली छे ए लोको कोई नोटो जमा करावशे नहीं, परंतु एनेथी बन्युं विपरीत। आपणा देशनी 100%
જ્યારે નોટબંધી કરી દીધી હોય તો એ 100% નોટમાંથી 99.3% હું અન્ડરલાઇન કરું છું, 99.3% નોટો એ જમા કરી દેવામાં આવી લોકો દ્વારા. પરંતુ આ જમા કરાવતી વખતે એ લોકોની જે હેરાનગતિ હતી, દેશમાં પ્રવીણભાઈ 100 કરતા વધારે લોકો મૃત્યુ પામ્યા. હિમામભાઈ, એ પરિસ્થિતિ આપણે જો હું એજ કહેવા માંગુ છું, એ જે વિડંબના છે, એ જે લોકોએ ભોગવી કે પોતાની કરન્સી માટે જે સામાન્ય લોકો છે લાઇનમાં ઉભા રહ્યા, બીજી વાત કે લાઇનમાં એ તમામ નામો ન હતા કે જે કારા નાણા કે સેન્ટર ઓફ ધ સ્ટેજ કે જે પોલિસી પાછળનો નિર્ણય હતો, પણ શું એ ભૂલમાંથી શીખીને જે બ્રીથિંગ સ્પેસ થોડો મોટો અપાયો? એટલે હું એમ કહું છું, 4 મહિના હું તમને કહું, એ જે 4 મહિનાની વાત છે, આ 4 મહિનાનો બ્રીથિંગ સ્પેસ તમે આપ્યો, પરંતુ આ બંધ કરવાના કારણો હજી સુધી જાહેર કરવામાં આવ્યા નથી. ભારતીય જનતા પક્ષના પ્રવક્તા ડિબેટનો મુદ્દો બદલાયો છે, જોડાય કે નહીં એ મને ખબર નથી, પરંતુ આપણે આ જે બંધ કરવાના કારણો છે, જે ભૂતકાળના કારણો, તો સ્વાભાવિક છે કે પ્રવીણભાઈ મને તમને ખબર છે કે એમાંના એક પણ કારણ કારગત ના નીવડ્યા. જો કાળું નાણું ને પકડવાની વાત હોય તો 99.3% જમા થઈ ગયા, એટલે એનો મતલબ એમ કે કાળું નાણું તો પકડાયું નહીં. બીજી વાત હતી કે દેશની અંદર આંકડાઓ રજૂ કરાય છે, આમ અત્યાર સુધી બીજેપી ના પ્રવક્તા નથી, એટલે કેમ કે આ સવાલ જયારે કરાય ત્યારે એ જવાબ પણ સરકાર તરફથી કે બીજેપી પ્રવક્તા થી ના, પણ 99.3 આઈ થિંક 99.3 જમા થઈ ગયા ફિગર છે, બિલકુલ આંકડા જાહેર થયા. પણ હવે સામે એ પણ છે ને કે જે પરિસ્થિતિમાં જેટલું કાળું નાણું અથવા તો જે ડુપ્લિકેટ ચલણી નોટો છે એ થોડા ઘણા અંશે થોડી કાબૂમાં આવી, અત્યારે સ્થિતિ થોડી અલગ છે. સરકારી રિપોર્ટ કે આરબીઆઈના રિપોર્ટ અથવા તો સમય સાથે ચલણી નોટોમાં ડુપ્લિકેશનનું જે પ્રમાણ વધ્યું છે એ પણ એક ચિંતાનો વિષય છે. પણ ભૂતકાળમાં વિપક્ષોએ પણ કહ્યું હતું કે 2000ની નોટથી કાળું નાણું ઉલટાનું વધશે, સંગ્રહખોરી વધશે, તો એના માટે પણ આ સ્ટેપ જરૂરી હતું. જો તમે ટાઈમિંગ પર સવાલ ઉઠાવી રહ્યા છો, તમને એ જ્યારે નોટ થઈ હતી ત્યારે અમે 100% વાત કરી હતી, તમે પણ હમણાં કર્યા કે નોઈડાના કેટલાક ન્યૂઝ ચેનલના બાહોશ પત્રકારોએ એ તો ટીવીમાં લાઈવ દિલ્હીની અંદર નોઈડાથી એ લોકોએ બતાવ્યું કે 2000ની નોટની અંદર ચીપ છે, કોઈના પણ ખીચામાં હશે તો ક્યાં હશે, કઈ જગ્યાએ હશે, એની મુવમેન્ટ ખબર પડશે. હકીકતમાં આવી અવૈજ્ઞાનિક વાતો પણ ફેલાવવામાં આવી. વાત હતી માત્ર કાળું નાણું પાછું લાવવાની અથવા કાળું નાણું પકડવાની નહોતી, એ તો ના જ પકડી શક્યા. આતંકવાદી પ્રવૃત્તિ બંધ કરવાની વાત હતી, આના પછી કે આતંકવાદી પ્રવૃત્તિ બંધ થઈ જશે. શું આતંકવાદી પ્રવૃત્તિ બંધ થઈ? હજી પણ જમ્મુ કાશ્મીરમાં ચાલુ છે, હજી પણ પુલવામા એટેક ચાલુ છે, હજી પણ તમે જુઓ છત્તીસગઢની અંદર એટેકો ચાલુ છે. એટલે આતંકવાદી પ્રવૃત્તિ પણ આ નોટબંધીના બીજું કારણ હતું, એનેથી બંધ ના થઈ. અને તે ત્રીજું કારણ હતું, એ સૌથી અગત્યનું કારણ હતું, કે જેની અંદર એમ કહેવામાં આવ્યું હતું કે નકલી નોટો જે છે એ નકલી નોટો આનેથી પકડાઈ જશે, અને હવે પછી નકલી નોટો જે છે એ નકલી નોટો હવે પછી એક પણ નોટ નકલી નહીં રહે, કારણ કે હવે નવા પ્રકારની નોટોની અંદર નકલી નોટો બનવી શક્ય નથી. હજી પણ આ એ દિન આપણે સમાચાર જોઈએ છે કે નકલી નોટો આવી ગઈ છે, પરેશાની છે. મેં કીધું ને એક્ઝેક્ટ ફિગર પણ છે, એ નકલી નોટોનો આંકડો હજારોમાં હતો, ચણની નોટ તમામ આવી જાય એ 2 લાખને પાર થઈ ગયો, એ પણ એક આંકડો અલગ છે. પણ જો એમ કહેવામાં આવે કે ભાઈ 2020-21ના એક આરબીઆઈના રિપોર્ટમાં સર્વેમાં જ્યારે વાત બહાર આવે કે ભાઈ અનપોપ્યુલર નોટ હતી 2000ની નોટ, તો 2019માં છાપવાની બંધ કરી દીધી. જો હું આપને એ પણ કહું કે વારંવાર નિર્મલા સીતારામજીને પૂછવામાં આવ્યું હતું કે તમે 2000ની નોટો આ બંધ કરવાના છો, એમણે સદંતર રીતે ના પાડેલી હતી. ભારતીય જનતા પાર્ટીના કે સરકારના પદાધિકારીઓને વારંવાર પૂછવામાં આવ્યું હતું, કોઈ જગ્યાએ એમણે 2000ની નોટ બંધ કરવાની વાત કરી નહોતી. અગત્યની વાત કરું છું હું અહીંયા, અને એ વાત એ છે કે આ 2000ની નોટો જે છે જે તમે બંધ કરી રહ્યા છો, એ 2000ની 54 કરોડ નોટ સરકારના ચલણમાંથી અત્યારે ગાયબ થયેલી છે. ક્યાં ગઈ? એની કિંમત છે 1.9 લાખ કરોડ. આ જે નોટ છે એ અત્યાર સુધી જે છે એ 370 કરોડની 2000ની નોટ 6 વર્ષમાં છપાઈ, એમાંથી 1.9 લાખ કરોડની નોટો અત્યારે ગાયબ છે. એ જ રીતે 500ની 1626 કરોડ નોટ ગાયબ છે, એટલે કે 8.13 લાખ કરોડ નોટ ગાયબ છે, અને 6469 કરોડ 500ની નોટ છેલ્લા 6 વર્ષમાં છાપવામાં આવી છે. ટૂંકમાં નોટબંધી કૌભાંડોને રોકવા માટે કરવામાં આવી હતી, પરંતુ નોટબંધી જે કૌભાંડ તરીકે બહાર આવી રહી હોય એવી પરિસ્થિતિ હોય, એક સમયમાં 20,000 ની વેલ્યુ સાથે જ નોટો બદલાવી શકાશે, મતલબ કે 10 નોટ બદલાવી શકાશે, એ પણ ઓપ્શન આવ્યો છે. તો અહીંયાથી એક મેસેજ એ પણ જાય ને
કે જે સંગ્રહખોરી કરીને બેઠા હશે અથવા તો જેન્યુઇન વિષય પણ છે ને આમાં હેમાંગ રાવલ હમણાં ટૂંક સમયમાં નયન પરીખ જોડાશે અપેક્ષા રાખીએ કે ટૂંક સમયમાં જોડાઈ જાય કનેક્ટ કરો જોડાવાની તૈયારીમાં છે કે જે લોકોએ કદાચ ડીલ થઈ છે કે ગમે તે હોય અમુક કેશ ફ્લો આવ્યો છે પ્રેક્ટિકલી ગઈકાલને આજમાં હવે અત્યારની પરિસ્થિતિએ કદાચ એ કેશ ફ્લોથી એક કે દોઢ કે બે કરોડની નોટ પડી હોય હું જે વ્હાઇટ પૈસાની વાત કરું છું તેના બે ચારના સવાલ હતા કે હવે એનું કન્ફ્યુઝન શું છે હવે ધીમે ધીમે શું એના વિશે પણ ધીમે ધીમે માહિતીઓ થોડી ક્લિયર થશે આ તો હજુ સર્ક્યુલર આવ્યું છે હું આપને એ કહું છું કે આપણે બે આજે અહીંયા ગુજરાત સમાચારના સ્ટુડિયોમાંથી ચર્ચા કરીએ છીએ એની અંદર હું બહુ બહુ સામાન્ય વાત અને જે ડેટાની વાત કરું છું કે 370 કરોડ 2000ની નોટ છેલ્લા 6 વર્ષમાં છાપવામાં આવી છે હવે જો સરકારનો દાવો હોય કે આ નોટોની અંદર કાળું નાણું છે તો 370 કરોડ એક નોટની કિંમત 2000 રૂપિયા છે એવી 370 કરોડ નોટ 6 વર્ષમાં છાપવામાં આવી છે તો 370 કરોડ પાછી આવી જવી જોઈએ જો એનેથી ઓછી આવે અથવા એનાથી અડધી આવે તો સમજી શકાય કે એ નોટો જે છે એ નોટોની અંદર કોઈ જાતનું કૌભાંડ થયેલું છે ઓકે નયન પરીખ આપણી સાથે જોડાઈ ગયા છે નયન પરીખ મારો અવાજ પહોંચી રહ્યો છે આપના સુધી હા બિલકુલ ઓકે રિએક્શન આપનું પહેલું એક તો આ મિની નોટબંધી નહીં કહો પણ ગુલાબી ગાયબ આમાં કોના ગાલની ગુલાબ લાલી જે ગુલાબી છે ગાયબ થશે કેમ કે એમ કહેવામાં આવે છે કે 2019માં ચણની નોટ છાપવાનું બંધ કર્યું હતું માર્કેટમાં ઓછી પણ દેખાણી હતી અનપોપ્યુલર નોટ ની ચર્ચા પણ થઈ એક ભૂતકાળના સર્વેમાં પણ આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો હું માનું છું કે આવો નિર્ણય આટલા વખતમાં ફરી કરશે એવી અટકળો હતી પણ હું માનતો હતો કે આવું ફરી નહીં કરે કારણ કે એ કોઈ પણ કરન્સી નોટ એ સરકારનું પ્રોમિસ છે લોકોને કે આની સામે આટલી વેલ્યુ મળશે હવે એકવાર હમણાં આ નોટબંધીનો માર ઇકોનોમીએ સહન કર્યો જ છે હવે આ ફરી કરવાથી આટલી જલ્દી પીરિયડમાં એક હું ગણું છું કે આને મિની નોટબંધી ગણવી જોઈએ એટલા માટે મિની કારણ કે અત્યારે આરબીઆઈનો અંદાજ છે કે લગભગ 1500 ટકા નાણું જે છે એ 2000ની નોટના સ્વરૂપમાં ઇકોનોમીમાં ફરે છે એટલે ગણો કે લગભગ 65,000 થી 1,00,000 કરોડ રૂપિયાની આસપાસ એટલે આ જે નાણું છે એની ચોક્કસ જે ઇકોનોમીને અસર પડશે કારણ કે ભલે 30 સપ્ટેમ્બર કહે છે પણ આજની તારીખમાં પ્રવીણભાઈ હું તમને 2000 રૂપિયાની નોટ આપું તો આપ લેશો એટલે આજની તારીખથી એનું ચલણ બંધ થઈ ગયું અને હવે ખાલી બેંક જોડે તમે આની સ્વીકાર કરાવી શકો ને બેંક પાસે પણ હવે ધીરે ધીરે ડિટેલ્ડ આવશે કે ભાઈ ખરેખર કઈ રીતે આ નોટ લેવાશે સ્વીકારાશે કઈ રીતે કોઈ માણસ કહે કે મેં આ 1,00,000 રૂપિયા મૂક્યા તો એનું શું થશે અને અત્યારે હું માનું છું કે આ બધું 2000નું ચલણ બે રીતે ઇકોનોમીમાં હશે એક તો એ રીતે કે જે કરપ્શનના રીતે થતું હશે અને હું માનું છું કે કરપ્શનને ડામવા માટે જે પણ કરો એના માટે દરેકનો સહકાર હોય છે પણ બીજું એવું હોઈ શકે કે જે સામાન્ય માણસ છે પણ એને કોઈ પોતાની જમીન વેચી છે હવે જમીન વેચી એટલે એને અત્યારે દરેક જગ્યાએ જંત્રી વેલ્યુ અને માર્કેટ વેલ્યુ વચ્ચે એક ફરક પ્રિવેલ થાય છે એટલે જંત્રી વેલ્યુ થી માર્કેટ વેલ્યુ ઉપરના જે પૈસા આવ્યા હોય એ એક સામાન્ય માણસ માટે કે એક ગામડામાં રહેતો માણસ હોય એના માટે આ એક જિંદગીભરનો એક ઇવેન્ટ છે કે જીવનમાં એક બે વાર આવી કઈ જમીન વેચે માણસ એવું જો જેની પાસે આવ્યું હોય તો અત્યારે એ પૈસા લઈને એ માણસને કેટલી તકલીફ પડશે આપણે જોવાનું રહ્યું કારણ કે એ બેંકમાં લેવા જશે તો એને ખબર નથી કે બેંકમાં જશે એટલે એને કાળા નાણાંના સંગ્રહખોર તરીકેની કાળી ટીલી લાગશે એની પાછળ બીજી બધી એજન્સીઝ પડશે એને કોઈ ટેક્સ લાગશે તો કેટલો લાગશે 10, 20, 30, 30% ઉપરાંત પાછી પેનલ્ટી લાગશે બીજી 30% એટલે આજે માણસે જમીન વેચીને એક જો પોતાની મૂડી ઊભી કરી હોય તો એને આના કારણે કેટલી તકલીફ પડશે એ આપણે એક સામાન્ય માણસના પર્સપેક્ટિવથી જોઈએ છે બીજું હું ગણું છું કે જે આપણે માનીએ છીએ કે સામાન્ય માણસને કે ગરીબ વર્ગને તકલીફ નહીં પડે પણ આપણે તે બધા વર્ગ જોડાયેલા છે એટલે હું માનું કે સમાજના આ વર્ગને તકલીફ પડશે અને બીજો વર્ગ સાવ એનાથી મુક્ત રહેશે તો એ માનવું ભૂલ ભરેલું છે અત્યારે આપણે ગ્લોબલ વિલેજમાં રહીએ છીએ ઇવન કોઈ દૂર દેશમાં કંઈ થાય તો આપણને અસર પડે છે તો આપણે ત્યાં જો પૈસાદારોને અસર પડશે અથવા ઇકોનોમીમાં જે અપર લેવલ પર માણસને અસર પડશે અને લોઅર લેવલ ખાલી બાકાત રહેશે એવું નહીં થાય લોઅર લેવલ પણ પોતાની આમદની માટે પોતાના વેપાર માટે પોતાનો ખૂંચો ચલાવવા માટે પોતાના પાનની દુકાન ચલાવવા માટે
અમીર વર્ગ પર નિર્ભર રહેતો હોય છે. પણ નયનભાઈ એક વસ્તુ છે કે એટ ધેટ વન ટાઈમ કે તમે 20,000 સુધી એક્સચેન્જ કરાવી શકો છે ને, આ સ્થિતિ 501,000 ની નોટ બંધ કરી હતી ત્યારે પણ પેલા 2,500 ની લિમિટ આવી કે તમે એક્સચેન્જ કરાવી શકો. પણ આ પરિસ્થિતિમાં પણ કહ્યું કે જેની પાસે કેશ ફ્લો વધારે છે ભલે એ વ્હાઇટ છે, તો આ પ્રક્રિયા આપના મતે ભૂતકાળની ભૂલોમાંથી શીખીને એટલા માટે 4 મહિનાનો સમય અપાયો હશે કે હજી સુધારા વધારા થશે? બિલકુલ, આઈ થિંક 4 મહિનાનો સમય છે એ એપ્રોપ્રિએટ છે, પણ 4 મહિનાના સમયમાં શું સ્ટેપ્સ લઈને આ થશે એ વાત જોવાની છે. કારણ કે 4 મહિનાના સમયમાં પેલું એમ બધા નાણા લોકો લેવા ત્યાં આગળ લાઈનમાં ઉભા રહેશે, એ બધા નાણા લેશે ત્યારે દરેક બેંક સ્વીકારશે, દરેક બેંક પાસેની એ પરિસ્થિતિ છે કે નહીં. જેમ લાસ્ટ ટાઈમ તમે જાઓ તો લોકોએ લાઈનોમાં ઉભા રહીને ઘણી વિષમ પરિસ્થિતિ ફેસ કરી હતી, આ વખતે પણ એનું પુનરાવર્તન થશે. પણ હું માનું છું કે આ મિની આવૃત્તિ છે નોટબંધીની. કેમ? કારણ કે ખાલી એક નોટ બંધ થઈ છે, બીજી બધી નોટ ચાલુ છે. બીજું, આ નોટ છે એ ખાલી 15% છે. ત્રીજું, આ સમયગાળો વધાર્યો છે, એટલે હું ગણું છું કે જે પેલો જૂના વખતનો ઇમ્પેક્ટ હતો એના પ્રમાણે ઇમ્પેક્ટ ઘણો ઓછો રહેશે. પણ ઇમ્પેક્ટ નહીં રહે એમ માનવું ભૂલ ભરેલું છે. ઓકે શ્રદ્ધાબેન, આ નિર્ણયને કઈ રીતે આપ જોઈ રહ્યા છો? પેલા એક સમય 2016માં 4 કલાક આપ્યા 8 થી 12, પછી સમય આપ્યો, ઘણી બધી ચેન્જીસ પણ થયા, અને હવે આમાં 4 મહિનાનો સમય આપ્યો હશે, તો શું સરકારે અને આરબીઆઈએ ભૂતકાળની ભૂલોમાંથી શીખ્યું છે અને સમયની રાહ જોઈ છે, બાદમાં નિર્ણય લીધો છે? કેમ કે 2019માં તો છપાવવાની બંધ થઈ હતી આ નોટો. પ્રશાંતભાઈ, ડેફિનેટલી અત્યારે જે લોકોને ચેન્જ કરાવવાનું હશે એ લોકોને પ્લસ ઓર માઇનસ થોડી તકલીફ પડશે, એવું નથી હું કહી શકતી કે તકલીફ નહીં પડે. કારણ કે અચાનકથી પહેલા તો શું છે કે જ્યાં ન્યૂઝ આવે એટલે પહેલા તો સમજવામાં બી થોડું ઝાટકો લાગે, અમે બધા બી ફ્લેશ જોયું પછી આખી સિસ્ટમ સમજી, તો તમે સમજી શકો છો કે બીજા સામાન્ય માણસો છે હમણાં સમજે, એટલે હમણાં થોડું અડધો એક કલાક એક બે કલાક ન્યૂઝને થઈ ગયા છે, તો ધીરે ધીરે દિમાગ સેટલ ડાઉન થયું છે માણસોનું બી. અને આ એક નોર્મલ ફિનોમિના છે, એટલે હું એમ નહીં કહું કે આ ન થાય, કોઈ બી એક્સપેક્ટેડ છે, કોઈ બી આવી ન્યૂઝ આવે એટલે તરત પહેલા એ માણસ ઘરની અંદર એક નાની 2,000ની નોટ એક ગૃહિણી માટે પડી હોય એના માટે બહુ મોટી વસ્તુ છે કે ભાઈ મારી પાસે તો 2,000ની બે નોટ છે, 4,000 રૂપિયા છે, તો હવે શું થશે? પછી એને ધીરે ધીરે ખબર પડે કે ભાઈ આ 4,000 રૂપિયા છે, જઈને આરામથી તમે સપ્ટેમ્બર સુધી એને એક્સચેન્જ કરાવી શકો છો. પણ ફોર અ વાઇલ ડેફિનેટલી એ દિમાગમાં ઘણા બધા પ્રશ્નો લાવે છે, પણ ચિંતા કરવાની એટલા માટે જરૂર નથી કે હા, હું એમ માનું છું કે થોડી બધી અગવડતાઓ જવું બદલાવું એમાં બી માનવ સમય માનવ કલાક આપણે ગણીએ તો એ બધું થશે, એ વસ્તુ છે જ. પણ કોઈ નિર્ણય લેવામાં આવ્યો છે તો એ કન્ટ્રીના બેનિફિટ્સ માટે જ લેવામાં આવ્યો છે. આપણી પાસે સપ્ટેમ્બર મહિના સુધીનો સમય છે, 2,000ની નોટો જેટલી હશે રોકડ રૂપે આપ જેને બેંકની અંદર બદલાઈ શકો છો. પ્રવીણભાઈ, એકચ્યુઅલી એવું છે કે ભૂતકાળની અંદર પણ જયારે ડિમોનેટાઇઝેશનનો નિર્ણય લેવાયો હતો તો આઝાદી પછી બહુ લાંબા સમય પછી આવો નિર્ણય લેવાતો, વચ્ચે બી એક વખત મેં મારી નાનીના મોડે સાંભળ્યું કે ભાઈ એક અમારા વખતે બી એક વખત નોટ બંધ થઈ હતી અને એ નિર્ણય બી લેવાયો હતો અને એ નિર્ણય એટલો મોટો નિર્ણય હતો, એના નિર્ણયના ઘણા બધા કારણો હતા અને એ વખતે 125 કરોડની આબાદી વાળો આ દેશ અને જેની અંદર એટલી બધી વિભિન્નતા છે અને કરવું અશક્ય બધાને લાગતું હતું, પરંતુ આ જ દેશની જનતા જનાર્દને એ સરકારને સહયોગ આપીને શક્ય કર્યું છે. એટલે એના માટે ત્યારે કોઈ પણ વસ્તુ જયારે આપણે પહેલી વખત ઇન્ટ્રોડ્યુસ કરતા હોઈએ ફૂલ પ્રૂફ પ્લાનિંગ દરેક વસ્તુનું હોય છે, પણ હું એવું નથી કહેતી કે પ્લસ ઓર માઇનસ 2%ની એરર ના હોય. બ્લેક મની ને ડિક્રીઝ કરવાનું કદાચ જડમૂળથી તો નીકળતા સમય લાગે, દરેક સરકાર પ્રયત્ન કરે, પણ ઉલટાનું જો સંગ્રહખોરી વધી જાય, કેમ કે 1,000ની વેલ્યુની નોટ બંધ કરી 2,000ની નોટ શરૂ કરી ત્યારે પણ સિસ્ટમ એ હતી કે અમુક તો જે એટીએમ ના વોટએવર શું કહેવાય ટેકનિકલ ટર્મ્સ માં મને હતી ખબર, નાનો એક્સપિરિયન્સ તમારો કહું છું. આજે તમે જુઓ કે જ્યારે પેટીએમ ગૂગલ પે રૂપે થી આપણે જઈએ છીએ અને નાના હું શાકભાજી ખરીદું છું તો 10 રૂપિયા 5 રૂપિયા મેં મતલબ કોથમીર ખરીદી 20 રૂપિયાની બરોબર છે, તો મને પહેલા બેન ને પૂછું કે બેન મારી પાસે રોકડા નથી જીપે કે આ કરી શકું છું, તો બોલે યસ છે એમની પાસે, બધા પાસે ક્યુઆર કોડ હોય છે ગમે તે રીતે. તો આજે પ્લાસ્ટિક મની જે વર્ચ્યુઅલ મની જેને આપણે કહીએ છીએ એ બધી વ્હાઇટ જ મની છે, કારણ કે પૈસા એ આપણે ટ્રાન્ઝેક્શન કરીએ છીએ એમાં કોઈ બી નોટ એનો જન્મ પણ 2016માં થયો મોટા પાયે અને એ પણ આમાં હું એ કહું છું કે બ્લેક મની માં જો 99.3% નોટ્સ
ક્લિયર થઈને પાછી આવી ગઈ હોય, હજુ ઘણી બધી નોટ્સ 2000 ની મિસિંગ છે, આ પરિસ્થિતિમાં કઈ રીતે આપણે, નો ડાઉટ ઘણું બધું કાળું નાણું પકડાયું પણ છે, પણ સામે ઘણો સંગ્રહ પણ થયો છે. બિલકુલ, હું તમને અત્યારે એવું નથી કહેતી કે અત્યારે બ્લેક મની સંગ્રહ 2000 ની નોટ પર નહીં થયો, એવું નહીં હોય, હશે, કદાચ કોઈ પાસે હશે, તો એ બધાનો જવાબ આપવો પડશે, પેનલ્ટી ભરવી પડશે. જે આ ઇન્કમ ટેક્સ ની અંદર જે વિન્ડોઝ ક્લિયર કરવા માટે તમારું છે કે ફેસલેસ વિન્ડો ક્લિયર કરવા માટે તમને પેનલ્ટી ભરવી પડશે, બધું છે. આપણે એવું તો ન જ કહી શકીએ કે આ 1% હશે જ નહીં, તો આને આપણે પેલું વર્ચ્યુઅલ હાઈપો પેલું કહેવાય છે ને કે આદર્શ વર્લ્ડ છે, રામ રાજ્ય એવમ પ્રજા સુખી, રામ રાજ્ય લાવવાની આપણે કોશિશ કરી રહ્યા છીએ. તો ફેસલેસ આપણે શું કરવા કહીએ છીએ, ફેસલેસ તમે જઈ શકો છો, પોતાનું ટ્રાન્ઝેક્શન પેનલ્ટી ભરી શકો છો, જે મારી પહેલાના પૂર્વ પ્રવક્તાએ કહ્યું છે. આ બધી વસ્તુઓ થશે, અને આ જે કીધું ને કે કદાચ જમીન વેચાય છે, મારી પાસે કેશ છે, મૂંઝવણમાં છે, એક ટાઈમમાં 20,000 રૂપિયા હું એક્સચેન્જ કરાવી શકું, તો ધીરે ધીરે મારું કેવું એ છે, ક્વિક એક જવાબ કે શું ધીમે ધીમે ગાઈડલાઈન થોડી ક્લિયર થશે, ઘણી બધી ક્લિયર થશે, કોઈને નુકસાન નહીં થાય, કારણ કે વિન્ડો પીરિયડ આપણે એક લાંબો આપ્યો છે, અને પર્સન્ટેજ ઓફ નોટ છે એ 10-15% છે. મારા ખ્યાલથી મેં લેટેસ્ટ હમણાં વર્ચ્યુઅલ મની છે એનું ટ્રાન્ઝેક્શન, મેં તમને કીધું રૂપે પે યુપીઆઈ એ રીતે વધી ગયું છે, એટલે આ પરિસ્થિતિમાં સપ્ટેમ્બર સુધી ઘણી બધી ગાઈડલાઈન ક્લિયર થઈને આપણે ગાઈડલાઈન ક્લિયર થશે, પણ બ્રીથિંગ સ્પેસ આપ્યો છે આ વખતે એટલી તકલીફ નહીં પડે. ત્યારે તો અચાનક યુપીઆઈ આવી ગયું અને યુપીઆઈ પર ડિવાઇડ થયા બાદ 2000 ની નોટ આવી તો તકલીફ છૂટતાની હતી, એટલા માટે તમે QR કોડ સ્કેન કરવા સિવાય કોઈ છૂટકો નહોતો. બહુ બહુ સ્પષ્ટ વસ્તુ છે કે નોટબંધી ને યુપીઆઈ ને કોઈ દૂર દૂર સુધી લેવા દેવા નથી. નોટબંધી વખતે ત્રણ મુખ્ય કારણો કહેવામાં આવ્યા હતા, ત્યારથી હું એમ કહું છું, સરખામણી નથી કરતો, રાતોરાત નહીં, હું ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને કહું છું કે નોટબંધી વખતે, પ્રવીણભાઈ હું જવાબ આપી રહ્યો છું, નોટબંધી વખતે જે ત્રણ મુખ્ય કારણો આપવામાં આવ્યા હતા, કાળું નાણું પાછું આવી જશે અથવા તો કાળું નાણું પકડાઈ જશે, તો 99.3% નોટો જમા થઈ ગઈ એટલે કોઈ કાળું નાણું જેવું પકડાયું નહીં. જે વધેલી નોટો છે બચારી ગૃહિણીઓના, મારા વાઇફના ડબ્બામાં થોડીક નોટો લોટના ડબ્બામાં કે ચોખામાં પડી હતી, એ નોટો હજી મારા ઘેર પડી છે. એવા પૈસા અત્યારે પાછળથી નીકળી આવા ઘણા લોકોના બીજી વાત એટલે પહેલી વાત હતી કાળું નાણું પાછું આવશે અથવા તો પકડી લઈશું, એ ના થયું. બીજી વાત, આતંકવાદી પ્રવૃત્તિઓ બંધ થશે આના કારણે, કોઈ આતંકવાદી પ્રવૃત્તિઓ બંધ ના થઈ, પાકિસ્તાનથી લોકો આવતા બંધ થશે કે પાકિસ્તાનથી આતંકવાદીઓ આવતા બંધ થશે, ફંડિંગ બંધ થશે એવું પણ કંઈ ના થયું, હજી પણ બે રોકટોક આતંકવાદી પ્રવૃત્તિઓ ચાલુ છે, નક્સલવાદી પ્રવૃત્તિઓ ચાલુ છે. ત્રીજી વાત, ત્રીજો ફાયદો ગણાવવામાં આવતો હતો કે નકલી નોટો બંધ થઈ જશે, હજી પણ નકલી નોટો, નવી 2000 ની નોટો આવે છે કે નવી 500 ની છપાઈ છે, એની પણ છપામણી ચાલુ છે. ટૂંકમાં ત્રણે ત્રણ વાત જ્યારે મોદી સાહેબે કીધી હતી કે મને 50 દિવસનો સમય આપો અને આ મોટિવ પૂરા ના થાય તો મને 4 રસ્તા ઉપર જાહેરમાં તમે જે કંઈ પણ કરવું એ કરજો, એ ત્રણે ત્રણ વસ્તુ ના થઈ. હું ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને અત્યારે વિનંતી કરું છું કે ફરીથી આ 2000 ની નોટબંધી કરી, એ વખતે તો 100 લોકો લાઇનમાં ઉભા રહીને મૃત્યુ પામ્યા હતા, એમના નરેન્દ્ર મોદીજીના માતૃશ્રીને હીરાબાને પણ લાઇનમાં ઉભું રહેવું પડ્યું હતું. આ પરિસ્થિતિ હોય, મારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને એટલું પૂછવું છે કે આ વખતે 2000 ની નોટ બંધ કરવાનું મુખ્ય કારણ શું છે? કારણ કે ગયા વખતે સમય તમને પેલા, ચલો કારણ શું, ક્વિક એક દોઢ મિનિટ જેટલો સમય છે. પ્રવીણભાઈ, બંધ કરવા આ ડિબેટ તમે શરૂ કરી છે ને, કલાક દોઢ કલાક થયા છે, તો ખાલી બોલવા ખાતર કહી દેવું એ કારણ મને નથી. નહીં, આપને શું લાગી રહ્યું છે? કેમ કે આમાં 2000 રૂપિયા પહેલી વખત નથી ડિસ્કસ થઈ રહ્યું, ભૂતકાળમાં આક્ષેપ પણ લાગી ચૂક્યા છે. મારી પાસે જેટલી ઇન્ફોર્મેશન છે એમાં 10-15% છે ને સપ્ટેમ્બર સુધી છે. કોઈ પણ જાતનો હું માનું છું, મેં તમને પહેલા જ એક્સેપ્ટ કર્યું છે કે હા, જેને બદલાવ જોઈએ પડશે એને એના માનવ સમય, એના માનવ કલાક બી એટલા જ ઇમ્પોર્ટન્ટ છે. પરંતુ આ નિર્ણય કર્યો છે તો એ વેલફેર માટે જ કર્યો છે, લોકોના સારા માટે જ કર્યો છે, કન્ટ્રીના સારા માટે કર્યો છે. હજુ આગળ આપણે કાલથી હજુ ડે બાય ડે ચર્ચાઓ થશે તો વધારે એની અંદર ક્લેરિટી હશે. આ તબક્કે આટલું છે કે આ નિર્ણય છે, એટલે કોઈ અત્યારે ગભરાવવાની જરૂર નથી. એટલી બધી સર્ક્યુલેશનમાં 2000 ની નોટો છે જ નહીં, વર્ષ 2017 અને 2018 આનો સૌથી વધારે યુસેજ થયો હતો. એના પછી સર્ક્યુલેશનમાં ઓછી નોટ આવી, બાદમાં નિર્ણય લેવાયો, મતલબ ત્યાં સુધી રાહ જોવાઈ રહી હતી.
ડેફિનેટલી એ ફિલર પૂરવા માટે 2000 ની નોટ 2016 જ્યારે 2017-18 માં મેક્સિમમ યુટિલાઇઝેશન થયું ત્યારે જ લાગ્યું હશે કે હવે આનું જે પ્રિન્ટિંગ છે ઓછું કરું અને સર્ક્યુલેશનમાં ઘટાડો અને સૌથી વધારે તો અત્યારે બેંકને બી નિર્દેશ આપી દેવામાં આવે છે કે તમારે પણ 2000 ની નોટ એટીએમ વાયા કે વાયા તમારી પાસે કોઈ કેશ વિથડ્રો કરવા ચેકથી આવ્યો તો તમારે પણ નથી આપવાની અને સૌથી વધારે એ લોકોને 20-20 હજાર ના સેગમેન્ટમાં કલેક્ટ કરવાની છે. ઓકે, ઘણા બધા સવાલો હશે પણ આજે અડધો કલાકમાં મુદ્દો એટલો હશે કે આવતીકાલ સુધીમાં હજુ ઘણું બધું ક્લિયર થશે, કેટલા ચેન્જીસ થશે. પણ એક વાત ક્લિયર છે, ગભરાવાની જરૂર નથી. 2000 ની નોટ માં મિશન મંગળ અંકિત છે પરંતુ ચીપ નથી, આ ક્લિયર છે. એટલે ચીપ ની વાતો એ તો ભૂતકાળ થઈ, પણ ઘણી બધી રીતે આ ગુલાબી નોટ ને યાદ રખાશે. અને બીજી વાત, કોઈ નિર્ણય દેશહિતમાં હોય છે, સારા માટે હોય છે. અને પણ નોટબંધી ની અમલવારી કેટલી ટકાટક હતી એ દેશવાસીઓ જાણે છે. આ મંચ પરથી મારે ફરીથી દોહરાવવાની જરૂર નથી. જે લોકોએ ભોગવ્યું એના માટે કદાચ સરકારે માફી પણ માંગી, પણ હવે આટલા વર્ષો બાદ હવે 2000 ની નોટ ગાયબ થાય છે, શ્રદ્ધાંજલિ આપવાનો સમય આવી ગયો છે. આ 2000 ની નોટ આવનાર ઘણા દિવસો માટે યાદ રખાશે. 4 મહિનામાં કઈ રીતે સિસ્ટમ સ્મૂથ થાય છે, લોકોની હેરાનગતિ કઈ રીતે ઓછી થાય છે, આશય એ જ છે આરબીઆઈ અને સરકારનો. જોવાનું એ છે કે અમલવારી કેટલી મજબૂતાઈથી થાય છે અને ભૂતકાળની ભૂલોમાંથી શીખ્યા બાદ રિઝલ્ટ આખરે શું નીકળે છે. ધન્યવાદ પરીક્ષ સાહેબ, શ્રદ્ધાબેન અને હેમાંગભાઈ. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.